નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું। બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ઉધરસ અને શરદી ખાંસી આ પ્રકારની સમસ્યા થાય ત્યારે એને ઘરેથી મટાડવો હોય તો એની માટેનો એક દેશી ઉપચાર આજે બતાવવા માટે જઈ રહ્યો છું। કાળા મરીનો એક એવો દેશી અને રામબાણ આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી ઉધરસ થાય, શરદી થાય, ખાંસી થાય। શરદી અને ખાંસી અલગ અલગ। ખાંસી છે એ કફવાળી ઉધરસ હોય કે સૂકી ઉધરસ હોય, અથવા શરદી થઈ હોય, નાકમાંથી પાણી પડતું હોય અને વારંવાર શીકો આવતી હોય, આ પ્રકારની શરદી હોય। ઘણા લોકોને શરદી થાય અને શરદીમાંથી પછી ખાંસી થતી હોય, ઉધરસ થતી હોય। તો આ રીતે મિત્રો, શરદી અને ઉધરસ બંનેને દૂર કરે એવો એક જબરજસ્ત પ્રયોગ છે। કાળા મરીના બે એવા પ્રયોગ છે કે બંને પ્રયોગ એવા છે કે જે શરદીમાં ખૂબ કામ લાગે છે, ઉધરસ અને ખાંસીમાં ખૂબ કામ લાગે છે, ખૂબ સારું પરિણામ આપે છે। મિત્રો, દવા લીધા વિના પણ તમે ઘરે આ રીતે દેશી અને આયુર્વેદિક ઉપચારથી ઉધરસ અને શરદી જેવી સામાન્ય સમસ્યાઓને ખૂબ જ આસાનીથી મટાડી શકો છો। હવે મિત્રો, વાત કરીએ કાળા મરીની, તો કાળા મરીના ઉપચાર છે, બે ઉપચાર છે। કાળા મરીની અંદર આમ તો ઘણા બધા પોષક તત્વો છે, વિટામિન સીથી લઈ અને એક સૌથી મહત્ત્વનું પોષક તત્વ હોય ને તો એ આયર્ન પણ છે કાળા મરીમાં। અને આયર્નને કારણે કાળા મરીના ઉપયોગથી, કાળા મરીના સેવનથી હિમોગ્લોબિન જેવી સમસ્યા છે એને પણ દૂર કરી શકાય છે। તો કાળા મરીમાં, અને બીજું ખાસ કે કફ માટે કાળા મરી જેટલા શરદી ઉધરસ માટે જેટલા કારગર છે, એટલા પેટની સમસ્યાઓ માટે પણ કાળા મરી ખૂબ ઉપયોગી છે। અને જે એકદમ નાના મોતીના દાણા જે હોય છે, મરી છે એ ધોળા મરી પણ હોય છે અને કાળા મરી પણ હોય છે, પણ આપણે અહીંયા કાળા મરીની વાત કરીએ છીએ અને જેને આયુર્વેદમાં આયુર્વેદના કાળા મોતી તરીકે પણ ઓળખવામાં આવે છે, એવા એના મોતી જેવા ગુણો છે મિત્રો। તો હવે કાળા મરીને આપણે કઈ રીતે 4 થી 5 દાણા કાળા મરીના ખાલી લેવાના છે, 4 અથવા 5 દાણા। આ કાળા મરીના 5 દાણાને વાટી અને ભૂકો કરી લેવાનો। કરકરો ભૂકો થાય એટલે આ ભૂકો છે એ અડધા ગ્લાસ જેટલું પાણી લઈ આ પાણીમાં આ ભૂકો નાખવાનો અને પાણીને ગરમ કરવાનું। બરાબરનું ગરમ, ધુમાડા નીકળે એટલું ગરમ થાય પછી આ પાણીને થોડું ઠંડુ પડી જવા દેવાનું। હુંફાળું રહે, થોડું ઠંડુ થઈ જાય પછી એની અંદર 1 ચમચી દેશી મધ ઉમેરવાનું। દેશી મધ નાખી બરાબર હલાવી મિક્સ કરી અને પછી આને ધીમે ધીમે પી લેવાનું। મિત્રો, આ એવો પ્રયોગ છે કે આનાથી ખાંસી અને ઉધરસ અને ખાસ વાયરલ સંક્રમણ, ગળામાં સંક્રમણ હોય, ગળામાં બળતરા હોય તો આવી દરેક સમસ્યાઓ મટાડે છે, કફને લગતી સમસ્યાઓ મટાડે છે। આને દિવસમાં 2 વખત સેવન કરવાનું છે, જેનાથી કફમાં, ખાંસીમાં ખૂબ સારું પરિણામ મળશે। બીજું એક કે પ્રયોગ કરો, ખાંસી કે શરદી થઈ હોય અને આ દેશી ઉપચાર અપનાવો ત્યાં સુધી મિત્રો, અને ઉધરસ શરદી ન મટે ત્યાં સુધી ફ્રીજની વસ્તુ બિલકુલ બંધ કરી દેવાની, મીઠાઈવાળી, ખાંડવાળી વસ્તુ બિલકુલ બંધ કરી દેવાની અને તળેલી વસ્તુ ખાવાનું બંધ કરી દો, એટલે આ એક સામાન્ય પ્રયોગથી પણ ઉધરસ અને શરદી મટી જાય છે। હવે બીજો પ્રયોગ જે છે કાળા મરીનો, એની અંદર પણ 4 થી 5 દાણા કાળા મરીના લઈ અને બરાબર વાટી લેવાના। ભૂકો થઈ જાય એટલે એની અંદર પાણી નથી ઉમેરવાનું, માત્ર ને માત્ર 1 ચમચી મધ ઉમેરવાનું છે, દેશી મધ। મધ ઉમેર્યા પછી આને બરાબર મિક્સ કરવાનું છે। હવે આની અંદર તમે અડધી ચમચી હળદર પણ ઉમેરી શકો છો, પણ હળદર ન ઉમેરો અને માત્ર કાળા મરી અને દેશી મધ બંને મિક્સ કરવાનું। એકદમ મિક્સ થઈ જાય, કાળા મરીનો ભૂકો એકદમ મધમાં મિક્સ થવો જોઈએ, કેમ કે મધની અંદર મિક્સ થતાં કોઈ પણ વસ્તુ એને થોડી વાર લાગે। તો આંગળીની મદદથી બરાબર મિક્સ કરી પછી આને ચાટી જવાનું છે। આ એક એવી દેશી સિરપ માની લો મિત્રો કે જે કફમાં ખૂબ રામબાણ છે, કફને ખૂબ આસાનીથી મટાડી શકે છે। તો મિત્રો, આ જે 2 પ્રયોગ છે ત્યારે ખાસ શિયાળામાં તો કરવા જેવા, કે જ્યારે શરદી અને ઉધરસ થાય, વાયરલ સંક્રમણ થાય, ખાંસી થાય ત્યારે મિત્રો આ સામાન્ય ઉપચારથી ખાંસીને ખૂબ આસાનીથી મટાડી શકાય છે। તો આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી। ખૂબ ખૂબ આભાર। જય માતાજી।